નમસ્કાર દર્શક મિત્રો, પ્રવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે લારાવેલની અંદર વન ટુ મેની રિલેશનશિપ જોશું કે કઈ રીતના બે થી વધારે ટેબલ અથવા બે ટેબલ વચ્ચે આપણે વન ટુ મેની રિલેશનશિપ એપ્લાય કરી શકીએ તેનું આપણે પ્રેક્ટિકલ જોશું. સૌપ્રથમ તો env ફાઇલમાં જઈને ડેટાબેઝ કન્ફિગરેશન કરવાનું રહેશે. ત્યાર પછી મેં એક સિમ્પલ કંટ્રોલર બનાવ્યું છે. કંટ્રોલર બનાવ્યા પછી સિમ્પલ web.php ફાઇલમાં મેં કંટ્રોલર છે એ મારું રૂટ ફાઇલમાં મૂકી દીધું છે આખું ફંક્શન સાથે. એક ફંક્શન બનાવ્યું છે. અત્યારે સિમ્પલ મારો બધો ડેટા છે અત્યારે શો થાય છે. હવે આ મારા બે ટેબલ્સ છે, કંપનીઝ અને મેમ્બર્સ. આમાં મારા બે ડેટા છે બરાબર. હવે આમાં મેમ્બર્સમાં જે આઈડી છે 1 ને 2 અને ઈ આઈડી કંપનીઝમાં મેમ્બર્સ આઈડી એમાં જેટલા પણ આઈડી છે 1 1 2 2 બરોબર. એ પ્રમાણે મારો ડેટા વન ટુ મેની રિલેશનશિપ સાથે ડેટા મને સિમ્પલ ફેચ થઈને દેખાડવો જોઈએ. આપણે પ્રેક્ટિકલ જોઈએ. ત્યાર પછી મેં બે મોડલ બનાવ્યા છે, એક મેમ્બર નામનું મોડલ અને એક કંપની નામનું મોડલ. ત્યારબાદ મેમ્બર નામ કંટ્રોલરની અંદર સિમ્પલ મેં મારું મેમ્બર મોડલ છે એને ઇમ્પોર્ટ કરાવી દીધું છે. ત્યારબાદ આપણે જાય કંપની નામના મોડલમાં. એમાં સિમ્પલ મેં અત્યારે એક ટેબલ કોલ કરાવ્યું છે. મેમ્બરમાં અત્યારે કાંઈ કોલ કરાવવાનું છે, બાય ડિફોલ્ટ ઓટોમેટિક છે એ ડેટા ફેચ કરીને લાવે છે. આની અંદર એક ફંક્શન ક્રિએટ કરીએ. ત્યારબાદ એની અંદર લખીએ રિટર્ન $this એ આવશે હેઝ મેની. આપણું જે કંપની નામનું મોડેલ છે ને એ આપણે સિમ્પલ ઇમ્પોર્ટ કરી દઈએ. ત્યારબાદ જે આપણા કંટ્રોલરની અંદર એ ચેન્જ કરીએ આપણે. ફાઇન્ડમાં આપણે આપીએ તો કે મારું 1 નંબરનું આઈડી છે મેમ્બર્સની અંદર, એ અત્યારે કેટલી કંપનીમાં જોબ કરે છે બરોબર છે, તો કે બે કંપનીમાં જોબ કરે છે અત્યારે બરોબર, ગૂગલ અને સેમસંગ. તો એ પ્રમાણે ડેટા મારો મેમ્બર આઈડી ઉપરથી ફેચ થઈને આવવો જોઈએ. અને આગળ આપણે લખીએ જેમ મેમ્બર નામના મોડલની અંદર જે ફંક્શન બનાવ્યું છે ગેટ કંપની, એને આપણે સિમ્પલ મેમ્બર કંટ્રોલરની અંદર કોલ કરાવી દઈએ. પ્રોજેક્ટ છે એ ચેક કરીએ આપણે. આ રીતનો મારો બે ડેટા છે એ સિમ્પલ શો થાય છે. આપણે ચેન્જ કરીએ, એ 1 કરી નાખીએ. એ પ્રમાણે ત્રીજો ડેટા પણ મને વન ટુ મેની રિલેશનશિપની મદદથી મને સિમ્પલ ડેટા ફેચ કરીને આવશે. આ રીતના તમે લારાવેલની અંદર વન ટુ મેની રિલેશનશિપ છે તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકશો. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.